मूल ओरिजिनल राम एनी कथा कब चाले छे रंगमंच पर रामायण ने लगती को नाटक प्रतिमा नाटक कई भजवी रहे छे तो ओरिजिनल राम नु अनुकरण आ नट करी रह्यो छे रंगमंच पर उभेलो नट करी रह्यो छे अने अनुकरण करी के करी रहेला नट ने जोईने प्रेक्षक अनुमान करे छे हां ए आना मां प्रेम जाग्यो रति जागी केम रामे एक्शन को करी हां एटली सर सीता तो राम ना नट ना अभिनय ने जोईने वाचिक अने आंगिक अभिनय मधुरवा असाम दर्शन बोले दुशे तो एना आंगिक अने वाचिक ने जोईने प्रेक्षक अनुमान शुरू करे छे के हवे आनामा दुष्यंत ना चित्त मा रति नामनो स्थायी भाव जाग्यो एनु अनुमान करे छे हवे नटनी अंदर शू शू रहेवानुं छे तो नटनी अंदर विभाव अनुभव व्यभिचार नट शरीर थी तो एक छे पण आ बधा भावो के जे मानसिक संपत्ति छे मनमां थनारी वस्तु छे भवंती इति भावः ए तो बधुं मेंटल लेवल नुं छे तो त्यां विभाव अनुभव व्यभिचारी रहेवाना छे प्रत्यक्ष धूम इत्यादि आ जे विभाव छे ने एने लिंग कीधुं छे चिन्ह कीधुं छे अनुमाननी अंदर पहेला मारे अनुमान कही दीधुं छे अनुमान आपणे करीए छे ने अनुमान केवी रीते करीए छे તમારા સંસ્કૃતના વિદ્યાર્થીને બધી બરાબર ખબર હોય છે પર્વતો વન્યવાન આ પર્વત ઉપર આગ લાગી છે એકદમ પૂછો કસ્માત કેવી રીતે કીધું અહીં આગ લાગી છે એનું જવાબ ધુમાત ધુમાડો ન દેખાતો તને ધુમાડો હોવાને કારણે ધુમાડો એ લિંગ છે ચિહ્ન છે એને આધારે હું અનુમાન બાંધું છું એમ દુષ્યંત આમ કીધું હું આટલી સરસ છોકરીઓ તો દુષ્યંતના આંગિક વાચિક અભિનય જોઈને प्रेक्षक बैठो बैठो लिंग एने मळ धुमाड़ो जो एने तेने अनुमान कर्यु के हाँ दुष्यंत में हवे आती छे बराबर तो कोक प्रगट आग नथी देखाती पर्वत उपर पर्वत तो बहु दूर ने ऊंचो छे पण तमे केवल धुमाड़ा थी अनुमान करो छो के त्यां आग छे एम नटनी अंदर तमे जे जुओ छो एनाथी सामे बैठेलो प्रेक्षक अनुमान बांधे छे आनामां आ रति नामनो भाव हवे जागृत थयो पड़ी समजो तो ये अनुमिति वाद जे छे पहलो अनुकरण करे छे एटले नटना पक्षे अनुकरण छे अने प्रेक्षकोना पक्षे अनुमिति छे नटना पक्षे शू छे अनुकरण ही इज इमिटेटिंग ओरिजिनल राम नु ये अनुकरण करी रह्यो छे अने ए अनुकरण आंगिक वाचिक स्वरूप नु छे अभिनय चतुर्विध अभिनय स्वरूप नु छे ए ए लिंग बने छे चिन्ह बने छे एना द्वारा पेलो अनुमान करे छे हवे आनामां आ भाव जागी रह्यो छे तो आ एक जे स्थिति छे अब लिंगी कोण थयो अग्नि ए लिंगी कहेवाय लिंग वाळो चिन्ह वाळो चिन्ह पोते धुमाळो चिन्ह वाळो कोण अग्नि तो अप्रत्यक्ष अग्नि ए लिंगी जेम छे दिखातो नथी अग्नि पण एनु अनुमान तमारे करवानु छे एम नटना स्थायी भावनु अनुमान प्रेक्षके बैठो बैठो करे छे हवे आ नटमां जाग्यो आ भाव बराबर तो अनुमित स्थायी जे नटनी अंदर रहेला स्थायी भाव नु पेलो अनुमान करे छे तो नटनी अंदर जे अनुमानेलो अनुमित करेलो स्थायी भाव छे एने रसेने कीधु शंकु के कोने रस कीधो आ प्रेक्षक आना अनुकरण ने जोईने ए अनुकरण रूपी लिंग ने चिन्ह ने जोईने अनुमान करे छे के नटनी अंदर फलाणो भाव जाग्यो तो अनुमित करेलो स्थायी भाव एने एने रस कीधो बराबर ए टार्गेट त्यां चढ़ावे छे तो रंगभूमि पर प्रस्तुत थनारी आ सामग्री ए लिंगभूत बने छे अने नटनी अंदर अमुक भाव जाग्यो ए लिंगी छे एटले के ओरिजिनल अग्नि छे एम एनु अनुमान बांधे छे आ अनुमित स्थायी नु नाम एने शंकु के रस आप्यो तो अनुकरण અને અનુમાન એ બે ભેગા કરીને એનો મત બન્યો અનુકૃતિ અનુમિતિવાદ મારી ભૂલ સનદ બી આ હતી મારા પુસ્તકમાં આ શબ્દ ઉલટા સુલટા લખાયા તમારા હાથે ભૂલથી અનુમિતિ અનુકૃતિવાદ લખાયું આટલો જ મુદ્દો હતો અને તો મારું મચી હતું બીજું બધું બરોબર હતું એમનું કેવું શું હતું નાની સાહેબનું કે ભાઈ પહેલા અનુકરણ રજૂ થાય અનુમાન પછી આવે શબ્દનો પદક્રમ પણ જો જુદો કરો ને તો તોફાન ઉડે શાસ્ત્રમાં એ પહેલું અનુમાન ના થાય અનુકરણ તો પહેલા કરવા દે નટને પછી પેલો એને જોઈને અનુમાન કરશે
એટલે આ લખતી વખતે ધ્યાન રાખવાનું વિદ્યાર્થીઓએ, જે મેં ભૂલ કરી હતી એક જમાનામાં, તો અનુકૃતિ અનુમિતિવાદ કહેવાય. શંકુકને શું કહેવાય છે? અનુકૃતિ પેલા ઉલ્લતમય ક્રમ. હા, એમાં ઉત્પાદ્ય ઉત્પાદક, આપણો ઉત્પાદક ઉત્પાદ્ય. હવે એટલે આ બધું બતાવું રીતે એ કોન્શિયસલી ક્રમ ગોઠવે તો એ ગ્રામીરનું માઇન્ડ ચાલી જવા. બાકી બોલવા લોકો ઉત્પાદ્ય ઉત્પાદક ભાવ સંબંધ બોલે છે, પણ ખરેખર જ્યારે મેં ડિઝાઇન રૂપે હું બતાવું તો ત્યારે આ બધા આ બાજુ ગમક મૂક્યો, પોષક મૂક્યો, અને એ જ રીતે ઉત્પાદક મૂક્યો, પેલી બાજુ બધું પેલું મૂક્યું છે. મેં એ લોજિકલ ક્રમ બનાવવા માટે ગોઠવણ કરી. હું બીજું કંઈક કહી રહ્યો, બીજું શું કહેતો હતો? હું એ જ અનુકાર્યની પ્રેક્ષક અનુકર્તાના લિંગને હજી બીજી કોઈ વાત બરાબર ના ચાલતી હમણાં યાદ આવશે. આગળ વધી હમણાં યાદ આવશે કહીશ. હવે આજે અનુમાન કર્યું કે નટની અંદર આ ભાઈ આવો અંગીતને આવો વાતચીત કર્યો, હવે આ ભાવ જાગ્યો. નટમાં સ્થાયી ભાવનું જે અનુમાન કર્યું એને રસ જે કીધું, એટલે હવે આપણને પ્રશ્ન થાય યાર, અનુમાન થી મજા પડે ખરી? આપણે અનુમાનો તો કરતા જઈએ છીએ, જાચતના અનુમાનો કરીએ છીએ. એક અનુમાનની વાત મને યાદ આવે છે. એક દિવસ મારા ફોઈને ઘેર ગયો. મારા ફોઈનું ઘર બે માળવાળું, નીચે અને ઉપર. એટલે મહેમાનો આવીને ઉપર ગયા અને મારા ફોઈને કંઈક ચા બનાવી, એટલે એમના દીકરાને, મારા ફોઈના દીકરાને ફોઈએ કીધું કે જાજીને ઉપર ગણ્યા ને કેટલા માણસ છે, 8 કપ ચા બનાવી, 6 કપ બનાવી. છોકરા કીધા ચંપલ ની જોડ ગણી લે. અનુમાન ઉપર કેટલા માણસ ગયા છે, મારે ઉપર જાણે. તો એક લૌકિક અનુમાન હોય છે, એક લૌકિક અનુમાન હોય છે, અને એક આવું રંગમંચ પરનું અનુમાન હોય છે. આ બધું કયું અનુમાન આસ્વાદ્ય? અનુમાન તો બે જગ્યાએ છે કે નહીં? તમે દાખલા તરીકે બસ સ્ટેન્ડ પર રોજ સાંજે 15-20 માણસનું ટોળું જોતા હો, અને કોઈક દાડો મારા જેવા લાંબુ લેક્ચર લીધું હોય, જઈને ઉભા રહો તમે, ટાઈમ પૂછે છે નહીં, 5:30 ની બસ ગઈ, ક્યાં માણસો નથી, ક્યાં ઉભા, નોર્મલી રોજ ઉભા હોય છે. તો એ પણ અનુમાન તો છે જ કે પેસેન્જર નથી, મીન્સ મોટર જતી રહી છે અને હું મોડી છું આજે. પણ આ ભાઈ આપણા જે છે ને મિસ્ટર શંકુક, એ કહે છે જુઓ, બાહ્ય જગતમાં દુનિયાવી અનુમાન જુદા, આ તો નાટકમાં રંગમંચ પર થનારું અનુમાન છે. એ અનુમાન કેવું? લૌકિક અનુમાન કરતા જુદું. મારું અનુમાન, હું જે અનુમાનની વાત કરું છું, અનુમિતિ વાત છે ને એનો, એ અનુમાનનું એ હવે સ્વરૂપ કહેવા બેઠા શંકુભાઈ, કે દુનિયાવી અનુમાન કરતા અમારું આ રંગમંચ પર થનારું અનુમાન એ જુદું કઈ રીતે પડે છે? તો કહે છે કે ભાઈ, દાખલા તરીકે તમને અહીં મેં પક્ષી દોરી છે, મને ઘોડાનું ચિત્ર ના મળ્યું, પણ શાસ્ત્રકારે ઘોડાનું ચિત્ર લીધું. ચિત્ર તુરગ ન્યાય આપ્યું છે. તુરગ એટલે ઘોડો, ચિત્ર ચિત્રમાં દોરેલો ઘોડો, બરાબર, કેલેન્ડરમાં દોરેલો. તો આપણે અથવા આપણો પોતાનો ફોટોગ્રાફ લો ને, આપણો ફોટોગ્રાફ, મારો ફોટોગ્રાફ લઈને કોઈ મને પૂછે કે આ કોણ? હું તો વસંત છે. અરે આ વસંત, વસંત આ છે. પણ ચિત્રમાં દોરેલા ઘોડાને જોઈને આપણે શું કહીએ? આ વાશ્વા, આ ઘોડો છે, કહીએ કે નહીં? ચિત્રમાં દોરેલા ને, તો અયમ એવ અશ્વ. આ જે છગન નામનો નટ રામ બનીને આવ્યો છે કે દુષ્યંત બનીને આવ્યો છે, આ દુષ્યંત જ છે એવું અનુમાન નથી કરતા. સમ્યક પ્રતીતિ નથી, એવ નથી અંદર, આ ઘોડો જ છે એવું આપણે જાણતા નથી. ના, અયમ અશ્વ, આ ઘોડો નથી હો ભાઈ. આપણે પોતાનો ફોટો કહીએ કે આ વસંત નથી, કહીએ ના આ વસંત છે, ઘોડાનું ચિત્ર જેમ કે આ અશ્વ છે, આ નથી એવું, આ મિથ્યા પ્રતીતિ પણ નથી. નાટકમાં જે અનુમાનો થાય છે એ નથી સમ્યક, નથી એ મિથ્યા પ્રતીતિ. અયમ અશ્વ સ્યાંદવામ, આ હશે કે નહીં ખબર નથી પડતી, હા, આવી શંકા આપણે નથી કરતા. ઘોડા ચિત્રમાં દોરેલો ઘોડો જોઈને આ હશે કે નહીં, સ્યાત ન વા, એવી સંશયાત્મક જ્ઞાનની સ્થિતિ પણ નથી. આ છગન જે રામ બનીને આવ્યો છે, આ રામ હશે કે નહીં હોય? પ્રેક્ષકો આવી આવી વિચારણા કરવા માંડે તો શું થાય? આવો આ ફલાણો હશે કે નહીં એમ ચાલુ, યુ કેનોટ એન્જોય ઇટ, તમને મજા નહીં આવે. જો સંશયાત્મક જ્ઞાન થશે, તમે માનો જ છો કે આ રામ છે,
કેટલી બેન રામાયણ ની સિરિયલ ચાલતી તો હાર ચડાવે આ શું થયું માની લે હાચે રામજી હોય એક નટ પણ તમે એને એકચ્યુઅલી એ રામ છે માનીને પાછો હાર ચડાવો છો ટીવી સેટ તો સંશયાત્મક જ્ઞાન નથી પછી ઘોડા જેવું કઈક લાગે છે સાદૃશ્ય મૂલક પ્રતિતિ ઘોડો નથી પણ ઘોડા જેવું કઈક લાગે છે એવું જ્ઞાન નથી થતું તો ભાઈ શું છે આ તો શંકુ કહે છે કે સમ્યક જ્ઞાન પણ નથી નાટકમાં જે તમે જ્ઞાન કરો છો તે રામ બને જો કોક પણ એ સાચો રામ પણ નથી એ મિથ્યાય નથી એ સંશયાત્મક પણ નથી તત્સદૃશ પણ નથી એ બધી પ્રતીતિઓ કરતા વિલક્ષણ એવી સાવ જુદી નોખી ચિત્ર તુરગાદિન્યાયન ચિત્રમાં દોરેલા ઘોડા જેવી એ પ્રતીતિ છે યહ અશ્વાસાયમ જે ઘોડો આપણે જોઈએ છે માનવી દુનિયામાં એ જ ઘોડો છે આ જે પહેલા રામ થઈ ગયો હતો ને એ જ રામ છે આ રંગમંચ ઉપર એમ માનીને આપણે ચાલીએ છીએ એટલે લૌકિક અનુમાન કરતા શંકુ કે પોતાના અનુમાનને વિલક્ષણ કીધું છે જુદી જાતનું કીધું છે અને જે માત્ર રંગમંચ પર જોવા મળે છે બહારની દુનિયામાં એવું ના હોય બરાબર એટલે અનુમાનનું પાછું એને ડિઝાઇનિંગ કર્યું મારું અનુમાન આવું છે ભાઈ બરાબર સનતભાઈ મેં એવું સાંભળ્યું છે કે મલયાળમ લિપિમાં લખાયેલી અભિનવ ભારતીની જે બે હસ્તપ્રતો મળી એમાં કેટલો ભાગ ખંડિત છે એક ખંડિત ભાગમાંથી એક અંશ આ પાટણની ભૂમિએ પૂરો પાડ્યો છે હેમચંદ્રાચાર્યના કાંતિ ટીકા કઈ ટીકા કાવ્યનો શાસન પર વિવેક વિવેક ટીકા એ વિવેક ટીકામાંથી આ ચિત્રગ ન્યાય શબ્દ મૂર્છે કહેવામાં આવ્યો છે થેન્ક્સ તમારે જાણવું જોઈએ પાટણના વ્યવસાયી તરીકે આ ચિત્ર તુરંગ ન્યાય શબ્દનું રીકન્સ્ટ્રક્શન અહીંની મેન્યુસ્ક્રિપ્ટને આધારે થયું છે વન શુડ નો ઇટ આખા ભારતને આખી દુનિયાને આ પાટણની ભૂમિએ કોન્ટ્રીબ્યુટ કર્યું છે આ ન્યાય ન હોત તો આની થિયરી સમજાત નહીં કે આનું અનુમાન વિલક્ષણ કઈ રીતે છે આગળ વધીશું મને બોલતા રોમાંચ થાય છે કે આ હેમચંદ્રાચાર્યની દેન હતી કે આ શબ્દ બચી ગયો અન્યથા ઓરિજિનલ મેન્યુસ્ક્રિપ્ટમાં એ ભાગ ઉદય ખાઈ ગઈ છે બે મેન્યુસ્ક્રિપ્ટમાં આ ભાગ જ નથી એનું રીકન્સ્ટ્રક્શન એની એક અસ્પ્રદ આધાર કરવામાં આવ્યું છે ઓકે શંકુ કે મત મે ચિત્ર તુરગાદિ ન્યાય સે હોને વાલી નાચ્યાનુમિતિ લૌકિક અનુમિતિ સે સર્વથા ભિન્ન હોતી હૈ બરાબર જે મેં હમણાં કીધું તમને તો નટ મે અવિદ્યમાન સ્થાયી ભાવ કે અનુમાન સે ક્યા રસ કી અનુભૂતિ હો સકતી હવે એનામાં આપણે ખોડ ખાપણ ખોદીએ છે શંકુકનો મતે હાચો નથી હજી એ દૂધમાં જ ચાલે બરાબર તો છે અભિનવ ગુપ્ત પાદાચાર્ય પર જેશુ તાર સાચો મત હાથમાં આવવાનો તો જે નટમાં ખરેખર સ્થાયી ભાવ જન્મ્યો જ નથી એ તો અનુકરણ કરી રહ્યો છે મૂળ રામનું એને કઈ અવાજ આવતો નથી એને ખબર છે કે આ પેલી નટી ભાડેથી બોલાય ખબર છે તમે સમજ્યા એટલે તમે નટમાં સ્થાયી ભાવનું અનુમાન કરો ને બધી વાત કરો બધું ફોકસ છે તર્કની પકડની મેં વાત કરી ને લોજિકથી પકડવાનું કોઈ ચાલુ કરે એટલે શું કરે તમે ડખણું લઈને મારે ને કોઈ તમે આવ્યું છે વાત કરે તો શંકુ કહેતે હૈ કે મિથ્યા જ્ઞાન સે ભી કભી અર્થ ક્રિયા કારિતા દેખી જતી હવે પેલો પાછો બચાવ પક્ષ રજૂ કરે ના ના ખોટા અનુમાનથી પણ બ્લાક થાય કોક વાર સાંભળજો ખોટા અનુમાનથી પણ લાભ થાય દાખલા તરીકે મારે પેલા કોઈના ઉદાહરણની વાત કરી છોકરાએ કહી દીધું કે ચંપલની જોડ ઘણી કાઢો એટલે કેટલા કપચા બનાવી ખબર પડે પણ એવું ના બને કોઈ ચંપલ પહેર્યા વગર જ આવ્યા હોય બને ના બને ખોટો પડી એટલે અનુમાનમાં આ પ્રોબ્લેમ છે કેટલાક પણ પેલો કહે છે કે ના આ મિથ્યા જ્ઞાનથી પણ ક્યારેક સફળતા મળે અર્થક્રિયાકારિતા એટલે તમારા પ્રયોજનની સિદ્ધિ થાય એનું પાછું એને ઉદાહરણ છે ઉપાડ્યું બૌદ્ધ શાસ્ત્રમાંથી ધર્મકીર્તિના પ્રમાણ વાર્તિકમાંથી એને શ્લોક ઉદ્ધૃત કર્યો મણિપ્રદીપ પ્રભયોર મણિબુદ્ધ્યાભિધાવતો મિથ્યા જ્ઞાન વિશેષેપી વિશેષો અર્થક્રિયામ પ્રતિ ઉદાહરણ એવું આપ્યું છે કોઈક એક અંધારા ખૂણામાં કઈ દીવો ટમટમી રહ્યો છે તેજ કિરણ આવી રહ્યું છે એવું લેખાય છે આ બેને અનુમાન કર્યું ત્યાં મણી છે દોડ્યા
બીજા બે ને જાણી કે ના તો દીવો ટમટમ મે પીને જ જઉં અથલા ચોકડી વાંચો કામ લાગશે એમ બીને બે નહીં તેજ કિરણ જ છે હો પણ દૂરથી બે જણા જુદા જુદા અનુમાન કરે કોકે એને મણી માની લીધો કોકે એને દીપક માની હવે આ બેમાંથી એક જ સાચા પડશે કે બે સાચા પડશે બેમાંથી એક જ વસ્તુ હોય છે કાં તો મણી ચમકતો હશે કાં તો દીવો પ્રગટેલો હશે નાનો સાહેબ એટલે પ્રેક્ષકો જે અનુમાન કરે છે ને એનું અનુમાન સાચું પડી જાય છે એટલે એનો રસાનુભવ થાય છે નટમાં અમુક સ્થાયી ભાવ છે એ છે મિથ્યા પ્રતિતિ પણ મિથ્યા પ્રતિતિ રિઝલ્ટ સાચું આપે છે એને જે તર્ક આપ્યો તે આવો તર્ક આપ્યો મણીને મણી માની લેવાની ભૂલ કરો તો સાચા પડો મણીને દીપક માનીને દોડ્યા હો તમે તો ખોટા પડો એટલે નટમાં જે અનુમાન થાય છે એ ભલે મિથ્યા જ્ઞાન છે પણ સફળતા પામે છે રસાનુભવ આપી શકે છે ધેટ્સ વોટ શંકુક સેઝ આ બને છે બરાબર તો અનુકૃતિ અનુમિતિ વાત એમાં પ્રથમ અનુકાર એટલે કે મૂળ રામ કે સ્થાયી ભાવો કા અનુકરણ હોતા હૈ સેકન્ડ લેવલે નટમાં સ્થિત એટલે કે અપ્રત્યક્ષ નહીં દેખાતા સ્થાયી ભાવનું અનુમાન કરવામાં આવે છે જે લિંગી છે જેને આપણે પકડવાનું છે અને એ અનુમિત સ્થાયીને જ રસ કીધો છે નટમાં અનુમાનવામાં આવતો જે સ્થાયી ભાવ એને જ નવું નામ આપ્યું છે રસ અને રંગભૂમિની ઉપર પ્રસ્તુત થનારી વિભાવાદીની જે સામગ્રી છે એ લિંગ છે ધુમાડો છે એ ધુમાડાથી અગ્નિનું અનુમાન કરવાનું છે રંગમંચ પરની સામગ્રી એ કોણ છે લિંગ છે અર્થાત ધુમાડો છે એનાથી પહેલામાં અપ્રગટ જેમ પર્વત ઉપર આગ નથી દેખાતી એમ નટના ચિત્તમાં રહેલ અનુમિત સ્થાયી એને રસના માપવાનું આવો શંકુ કે મત પોતાનો બાંધ્યો છે હવે એના મતમાં ગુણદોષ રસાનુભવ કરને વાલા પ્રેક્ષક હોતા હૈ આ પહેલું કોન્ટ્રીબ્યુશન હવે કોન્ટ્રીબ્યુશન ઓફ શંકુ ઇન ધ ફિલ્ડ ઓફ રસ થિયરી તો એણે પેલા આગળના આચાર્યએ પ્રેક્ષકને ધ્યાનમાં લીધો જ નહોતો રસાનુભવ કોને થાય છે તો હવે પ્રેક્ષક આવ્યો એના દિમાગમાં કે રસાનુભવ કરનાર પાર્ટી એ પ્રેક્ષક છે સ્પેક્ટેટર પોઈન્ટ ઓફ વ્યૂથી આખી વાતને જોવાની ચાલુ થઈ લૌકિક અનુમિતિ સે ભિન્ન નાટ્યાનુમિતિ વિલક્ષણ હોતી હૈ અર્થાત લૌકિક જગતના અનુભવથી કલા જગતનો અનુભવ હાર્ડ એક્સપિરિયન્સ ઇઝ ડિફરન્ટ ફ્રોમ ધ વર્લ્ડ એક્સપિરિયન્સ એ મત કહેનાર શંકુક છે અંગ્રેજીની અંદર જે છે ને કે આર્ટ એક્સપિરિયન્સ ઇઝ ડિફરન્ટ એ વર્લ્ડલી લાઈફ કરતા જુદું છે એવું પહેલું શંકુકે ખરેખર કીધું નાટ્યકલા મેં અનુકરણ કા મહિમા ઇમી આર્ટ ઇઝ એન ઇમિટેશન એ મત પણ આણે આપ્યો કળાની વ્યાખ્યા કરતી વખતે આવું કહેવામાં આવ્યું છે અનુકરણ એ કળા છે આર્ટ ઇઝ એન ઇમિટેશન એ મત પણ પહેલવેલો ભારતમાં કોણે ઉચ્ચાર્યો છે એરિસ્ટોટલ વગેરે બધા બાજુ આપણે ત્યાં કહેનાર છે એ કોણ છે મિસ્ટર શંકુ છે હા એને ગુણ પક્ષની વાત થઈ કે સ્પેક્ટેટર પોઈન્ટ ઓફ વ્યૂથી આખી વિચારણા કરી કલા નો અનુભવ એ લૌકિક અનુભવ કરતા જુદો છે એની વાત આવી અનુકરણનો મહિમા આણે કીધો આ ત્રણ પોઈન્ટ એના પ્લસ પોઈન્ટ છે શંકુકના નેગેટિવ પોઈન્ટની અંદર વિચારણા કરીએ તો નટતો રામ કે વસ્ત્રાદિ કા અનુકરણ કરતા હૈ કિંતુ મૂળ રામ કે સ્થાયી ભાવ કા અનુકરણ સંભવી નહીં હૈ તમે જે છગન ભી અનુકરણ કરે હે તો રામના જેવો ધનુષ બાણ લિયા ડ્રેસ લે રામના ભાવોનું અનુકરણ કેવી રીતે થાય રામ તો મરી ગયો છે આ જન્મે ન હતો છગનિયો અનુકરણ કોનું થાય તમે કોક વસ્તુ જોઈ હોય એનું થાય તમારી હયાતીમાં જે તમે અમુક ભાઈને અમુક વર્તન કરતા છો તમે એનું ઇમિટેશન કરે છો આ તો કેટલા સેંકડો વર્ષ પહેલા રામ થયા છે એના સ્થાયી ભાવનું પેલો અનુકરણ કરે બહુ બધું ડ્રેસનું થાય મોજડી પહેરી શકાય બહુ બધા એના જેવી રામજી એ કલ્પના દી એ જમાનો કેવા ચૂડા છે ભગવાન તો પૂર્વ દૃષ્ટ કા હિ અનુકરણ હોતા હૈ નટને તો ભૂતકાલિક રામ કો દેખા હિ નહીં હૈ તો ઉસકા અનુકરણ કૈસે હોગા આવો આક્ષેપ પછીના આચાર્ય એને આપ્યો કે અનુકરણ વાળી વાતે નકામી તારી કહે છે પૂર્વ દૃષ્ટ વસ્તુનું જ અનુકરણ થાય ઓરિજિનલ રામ કોણે જોયો કોઈને જ જોયો એટલે આ બધા પ્રોબ્લેમ હવે ચાલુ કરે શંકુકનો મત નહીં સ્વીકારવા માટે અનુમાન જન્ય પ્રતિતિ કદાપી સરસ નહીં હોતી અનુમાનથી જે પ્રતિતિ થાય એમાં હવા જ ના આવે સરસ રસ સહિત એમાં સ્વાદ આવે નહીં અર્થાત આસ્વાદ્ય નહીં
नट या अनुकार्य राम के स्थायी भावों का अनुमान संभव ही नहीं है, क्योंकि धूम जैसे कोहरा से अग्नि जैसे जपा कुसुम का अनुमान असंभव ही है। वाक्य जल्दी सांभळो। धुमाड़ा जेवु धुम्मस होय शियाळानु, धुमाड़ा जेवु अग्नि नो अनुमान थाय, पण धुमाड़ा जेवु धुम्मस होय जे एनाथी तमे कोक त्यां जासूद नु फूल उग्यु छे तो शू थाय तमारुं? केटला साचा पड़ो तमे? धुमाड़ा थी अग्नि नो अनुमान करो, पण धुमाड़ा जेवा धुम्मस थी तमे कई अनुमान करो त्यां जासूद नु फूल उग्यु त्यां કેટલું સાચું હોય? ખોટું જ હોય ને? શક્ય નથી એમ તો મિથ્યા લિંગ જ્ઞાન સે અનુમાન નહીં હોતા, તમારું લિંગ જ ખોટું છે, સાઇન બોર્ડ જ ખોટું છે તમારું, તો તમારું રિઝલ્ટ ખોટું જ આવવાનું છે। ધુમાડો તમે તો નથી જોતા, ધુમાડાના જેવો ધૂમ જ જુઓ। હવે ભટ્ટ નાયકા, હવે કઈક ગાડી પાટા પર આવી, ભટ્ટ નાયકા એમણે ભુક્તિવાદ આપ્યો અને સાધારણીકરણ નામનો સિદ્ધાંત આપ્યો। યુનિવર્સલાઇઝેશન જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે એ પ્રિન્સિપલ હવે આવ્યો। આ ભાઈએ બે બહુ મહત્વની વાત કરી છે, બટ ના એક સિરિયસ છે। એમણે કીધું પાત્ર સૃષ્ટિને જોવાનો એને અભિગમ બદલી કાઢે બધાને, એને કીધું રસ કી અનુમિતિ ભી નહીં ઓર ઉત્પત્તિ ભી નહીં હોતી હૈ, લોલટ ઉપર ચોકડી મારી, શંખ ઉપર ચોકડી મારી, આ તો નહીં જ કે ઉઠાવ બે વાતો અહીં, और रस की अभिव्यक्ति भी नहीं होती है। एने तो एना पछी आवनार अभिनव गुप्त ना मतनु पण खंडन कर्यु छे, अभिव्यक्तिवाद ने पण मान्य नथी। एने कई नवी ज वात करी, अमारे संस्कृत में जने एक सरस शब्द छे मुरारे स्तुतिः पंथः। मुरारी लाल होय ने, बे रस्ता होय बहु मोटा, पाटण रेलवे स्टेशन जवाने एक आम थी जवाय ने एक आम थी जवाय, एक किला भी मार ने एक बाबा भाई के बे बाबा भाई मार, बे जोय दाखला कोक महाराज एवं निकले।